વેલકમ ટુ ટેક્ઝવર્ડ. મિત્રો, આજે આપણે જાણીશું કે કઈ રીતે આપણે પીડીએફને લોક કરી શકીએ. જેવી રીતે આપણે પોતાના મોબાઈલને લોક કરીએ છીએ અને મોબાઈલનો પાસવર્ડ જેને ખબર છે તે જ વ્યક્તિ મોબાઈલને એક્સેસ કરી શકે છે, તેવી જ રીતે તમે પીડીએફમાં પણ પાસવર્ડ લગાવી શકો છો અને જેને તેનો પાસવર્ડ ખબર છે તે જ વ્યક્તિ તે પીડીએફને એક્સેસ કરી શકે છે. જો તમારી પાસે એવો કોઈ ડેટા પીડીએફમાં છે જેને તમારે પ્રાઇવેટ અથવા સિક્રેટ રાખવો છે, તો તમે તે પીડીએફમાં પાસવર્ડ લગાવી શકો છો. તો ચાલો હું તમને એક સરળ રીત બતાવું જેના દ્વારા તમે પીડીએફમાં સરળતાથી પાસવર્ડ લગાવી શકો છો. સૌપ્રથમ તમારે ગૂગલ પ્લે સ્ટોર ખોલવાનું છે. ગૂગલ પ્લે સ્ટોર ખોલ્યા બાદ તમારે એન્ટી પીડીએફ કોપી સર્ચ કરવાનું છે અને તમારે આ એપ ડાઉનલોડ કરી લેવાની છે, જેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ એપ ડાઉનલોડ કર્યા બાદ તમારે આ એપને ખોલવાની છે અને તમારે પોતાના ડિવાઇસમાંથી પીડીએફ સિલેક્ટ કરવાની છે. સૌપ્રથમ તમારે સિલેક્ટ પીડીએફ દબાવવાનું છે અને તમારી પીડીએફ જે ફાઇલમાં છે, જે ફોલ્ડરમાં છે, ત્યાંથી તે પીડીએફને સિલેક્ટ કરી લેવાની છે. એ પીડીએફ પર ક્લિક કર્યા બાદ તમારે સિલેક્ટ બટન દબાવી દેવાનું છે. હવે તમારે અહીં પાસવર્ડ લખવાનો છે. અહીં હું ડેમો માટે 1 થી 8 પાસવર્ડ લગાવી દઉં છું, પણ તમે મજબૂત પાસવર્ડ લગાવજો જેથી તમારી પીડીએફ કોઈ એક્સેસ ના કરી શકે તમારી પરમિશન વગર. હવે જો તમે ના ઈચ્છતા હો કે તમારી પીડીએફ કોઈ પ્રિન્ટ કરી શકે, તો તમે અહીં ટીક ના કરતા અને ડાયરેક્ટ એન્ટી કોપી પીડીએફ પર ક્લિક કરો. હવે તમારી પીડીએફ લોક થઈ ગઈ છે અને પ્રોટેક્ટેડ લખાઈને આવી ગયું છે. તો તમારે આ પીડીએફને ઓપન કરવાની છે. તમે જોઈ શકો છો કે અહીં તમારે પાસવર્ડ લગાવવાનો આવ્યો છે, તો હું અહીં 1 થી 8 પાસવર્ડ લગાવી દઉં છું અને પીડીએફ ખુલી ગઈ છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે, ઇન્ફોર્મેશન તમને ખૂબ કામની લાગી હશે. તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો. હું મળીશ તમને નવા વિડીયો સાથે. ત્યાં સુધી ગુડ બાય.